हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું નવા સ્વાદ સાથે ગલકાનું શાક। તો ફ્રેન્ડ્સ, ગલકાનું શાક અનેક વખત બનેલું હશે, પણ આજનું શાક ખાસ છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। તો ગલકાનું શાક બનાવવા માટે અહીંયા મેં 300 ગ્રામ ગલકા લીધા છે। એકદમ કૂણા અને ફ્રેશ હોય ને એવા ગલકા લેવાના છે। ગલકાની ઉપરથી એકદમ પાતળી પાતળી છાલ ઉતારી લેશું અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું। બહુ મોટા ટુકડા નથી કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। તો અહીંયા મેં ગલકા સમારી લીધા છે। તો હવે શાક પણ બનાવી લઈએ। તો શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં 3 ટેબલસ્પૂન તેલ ઉમેરશું। તેલ ગરમ થાય ને એટલે 6 થી 7 કળી લસણ ખાંડીને લીધેલું છે એ ઉમેરી દેશું। તમે ઈચ્છો તો રાઈ જીરુંનો વઘાર પણ કરી શકો છો। લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું। લસણ સરસ કકડી જાય ને ત્યાં સુધી આપણે સાંતળી લેવાનું છે। અહીંયા લસણ એકદમ સરસ કકડી ગયું છે, તો ચપટી હિંગ ઉમેરશું અને તરત જ સમારેલા ગલકા ઉમેરી દેશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને ગલકાને તેલ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું। અહીંયા ગલકા એકદમ સરસ સંતળાઈ ગયા છે, તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, અડધી ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું ઉમેરશું। બધા મસાલા ગલકા સાથે સરસ મિક્સ કરી દેશું। ગલકામાં ઓલરેડી ખૂબ જ પ્રમાણમાં પાણી હોય છે, એટલે પાણી ઉમેરવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની। બધું સરસ મિક્સ કરી અને એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશો। થોડીવાર ઢાંકણ ઢાંકી દેશો ને એટલે ગલકામાં રહેલું બધું પાણી છૂટું પડી જશે। તો અહીંયા તમે જુઓ કે એકાદી મિનિટમાં જ ગલકામાં રહેલું બધું પાણી અને તેલ છૂટું પડી ગયું છે અને ગલકા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે। અહીંયા થોડી જ વારમાં જોઈએ ને 40% જેટલા કૂક થઈ ગયા છે। ગલકા આટલા સરસ કૂક થઈ જાય ને પછી આપણે ઉમેરવાની છે મગની દાળ। તો અહીંયા જુઓ કે 3 ચમચી જેટલી મગની દાળ મેં 1 કલાક પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી દીધેલી। મગની દાળને પલળતા વધારે સમય નથી લાગતો, અને તમે જુઓ હાથેથી દાણો કટ કરીએ ને તો આરામથી કટ થઈ જાય છે। તો પલાળેલી મગની દાળ અત્યારે કડાઈમાં ઉમેરી દેશું અને મિક્સ કરી દેશું। તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર ગલકાનું શાક બનાવો છો, પણ ક્યારેય તમે મગની દાળ ઉમેરીને ગલકાનું શાક બનાવ્યું છે? એક વખત બનાવજો, ઘરમાં નાનાથી મોટા બધાનું ફેવરિટ થઈ જશે। મગની દાળ પણ ગલકા સાથે સરસ મિક્સ કરી દેશું। અત્યારે પણ આપણે કડાઈમાં પાણી ઉમેરવાની જરૂર નથી। થોડીવાર આ રીતે ગલકા સાથે મગની દાળને પણ સારી રીતે સાંતળી લેશું, જેથી મસાલા મગની દાળ સાથે પણ સરસથી મિક્સ થઈ જાય। અને થોડીવાર ફરી ઢાંકણ ઢાંકી દેશું। એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દીધા પછી અહીંયા ચેક કરીએ ને તો તમે જુઓ કે અત્યારે પણ ઘણું બધું પાણી ગલકા સાથે છે। તો અત્યારે આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લેશું અને એક વખત દાળનો દાણો ચેક કરી લેશું। ગલકા સાથે દાળને બફાતામાં વધારે સમય નહીં લાગે, એટલે એક વખત ચેક કરી લેવાનું। તો અહીંયા જુઓ કે દાળનો દાણો આપણને થોડો કઠણ લાગે છે। તો હવે શાક સાથે આપણે ઠંડુ પાણી નથી ઉમેરવાનું। ફ્રેન્ડ્સ, ઠંડુ પાણી ઉમેરશો ને તો કુકિંગ પ્રોસેસ ધીમી પડી જશે, એટલે અત્યારે શાક સાથે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું। અડધા કપ જેટલું પાણી ઇનફ થઈ રહેશે, વધારે પાણી ઉમેરવાની જરૂર નથી। આ શાક વધારે રસાવાળું સારું ના લાગે, એટલે આપણે પ્રમાણસર પાણી ઉમેરી અને ફરી એક વખત સરસ મિક્સ કરી દેશું। અહીંયા બધું એકદમ સરસ મિક્સ કરી દીધા પછી ઢાંકણ ઢાંકી દેશું અને એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો તમે જુઓ પાણી ઉમેરેલું છે ને એટલે શાકમાં રસો પણ વધારે નથી। બસ ફરી થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું। ઢાંકણ ખોલીને જોઈએ ને તો ફ્રેન્ડ્સ, અત્યારે એટલી મસ્ત સુગંધ આવી રહી છે અને આપણું શાક પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે અને દાળ અને ગલકા પણ એકદમ સરસ બફાઈ ગયા છે। છેલ્લે હવે 1 ચમચી ધાણા જીરું ઉમેરશું। ફ્રેન્ડ્સ, શાકમાં આ રીતે છેલ્લે ધાણા જીરું ઉમેરશો ને તો ગલકાના શાકમાં એકદમ મસ્ત ફ્લેવર આવશે। અને થોડા કોથમરીના પાન ઉમેરી દેશું અને એક વખત બધું સરસ મિક્સ કરી લેશું। તો તૈયાર છે એકદમ નવા સ્વાદ સાથે બનેલું મગની દાળ અને ગલકાનું શાક। જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલું મસ્ત આ શાક તૈયાર થઈ ગયું છે। શાક સર્વ કરી દઈએ। તો તૈયાર છે નવા સ્વાદ સાથે ગલકાનું શાક। ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે। આજે બસ આટલું જ, મળે નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।